હેલો ફ્રેન્ડ્સ, ઇંગરાજ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતની ટ્રેડિશનલ દાળ ઢોકળી। આ દાળ ઢોકળી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। દાળ ઢોકળી બનાવવા માટે અહીં મેં અડધો કપ તુવેરની દાળ લીધી છે। એને આપણે અડધો કલાક પહેલાં પલાળી દઈશું। આ રીતે દાળને ધોઈ લીધી છે બરાબર। હવે એમાં પાણી એડ કરી દઈએ અને એને અડધો કલાક માટે પલાળવા મૂકી દઈએ। સાથે જ મેં થોડી આંબલી લીધી છે, એને પણ ધોઈને લીધી છે। હવે એમાં થોડું પાણી એડ કરીને એને પણ અડધો કલાક માટે પલાળવા મૂકી દઈએ। અડધો કલાક થઈ ગયો છે અને આપણી દાળ સરસ પલળીને એકદમ સોફ્ટ થઈ ગઈ છે। તમે જોઈ શકો છો, આ રીતે દબાવવાથી તરત જ ભાગી જાય છે। હવે આપણે એને કુકરમાં લઈશું। અહીં મેં કુકર લીધું છે અને આપણે જે દાળ પલાળીને રાખી હતી એને આપણે કુકરમાં એડ કરી દઈએ અને આ રીતે થોડું પાણી આપણે એડ કરી દઈશું અને હવે કુકરનું ઢાંકણું બંધ કરીને મીડિયમ ગેસ ઉપર આપણે 3 થી 4 વિસલ થવા દઈએ। આપણે વિસલ થાય છે ત્યાં સુધી આપણે દાળ ઢોકળીનો લોટ બાંધી દઈએ। એ માટે એક બાઉલમાં મેં 1 કપ ઘઉંનો લોટ લીધો છે। એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, થોડી હળદર, અડધી ચમચી મરચું, અડધી ચમચી ધાણા જીરું, થોડો અજમો લઈશું। એને આ રીતે હાથમાં ક્રશ કરીને પછી એડ કરીશું। મોણ માટે 1 ચમચી તેલ એડ કરી દઈએ અને હવે બધું જ બરાબર મિક્સ કરી લઈએ। આ રીતે બધું જ બરાબર મિક્સ થઈ જાય પછી આપણે નહીં કઠણ કે નહીં ઢીલો એવો લોટ બાંધીને તૈયાર કરીશું। આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સરસ લોટ બાંધીને તૈયાર કરી લઈશું। આ રીતે નહીં કઠણ કે નહીં ઢીલો એવો લોટ બાંધીને હવે તૈયાર કરી લીધો છે। થોડું તેલ લઈશું અને હવે મસળી લઈએ। હવે આપણો લોટ તૈયાર છે, એને ઢાંકીને બાજુમાં મૂકી દઈએ। 3 થી 4 વિસલ વાગી ગઈ છે। હવે આપણે આ રીતે પ્રેશર દૂર કરીને ઢાંકણ ખોલીશું। તમે જોઈ શકો છો આપણી દાળ સરસ ચડીને તૈયાર છે। આ રીતે એકદમ સરસ ચડેલી હોવી જોઈએ। હવે આપણે દાળમાં પાણી એડ કરીશું અને એને હું બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દઉં છું। તમે ઝીરણીથી પણ કરી શકો। આ રીતે મેં બ્લેન્ડરથી બ્લેન્ડ કરી દીધી છે। હવે દાળ ઢોકળીનો વઘાર કરીએ। એ માટે આપણે એક પેન લીધું છે, એમાં 2 મોટી ચમચી તેલ એડ કરી દઈશું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી જીરું, થોડી હિંગ, 1 મરચાંના 2 ટુકડા કરીને નાખ્યા છે, 2 લવિંગ અને 1 તજનો ટુકડો એડ કરીશું, 2 સૂકા લાલ મરચાં એડ કરી દઈએ અને 8 થી 10 કરી પત્તા એડ કરીશું અને હવે બધું બરાબર મિક્સ કરી લઈએ। જો તમારે લવિંગ અને તજ એડ ના કરવા હોય તો સ્કીપ કરી શકો છો। હવે 2 લીલા મરચાં જેને મેં ઝીણા સમારીને લીધા છે એ એડ કરી દઈએ। આ રીતે થોડું હલાવી લઈશું। એક ટામેટાને મેં ઝીણું સમારી લીધું છે એ એડ કરી દઉં છું અને આ રીતે આપણે એને પણ મિક્સ કરી લઈએ। હવે થોડી હળદર, 1 ચમચી લાલ મરચું એડ કરી દઈશું।
લાલ મરચું તમારે જે પ્રમાણે તીખું જોઈએ એ પ્રમાણે એડ કરવાનું, કેમ કે લીલા મરચાં પણ આપણે એડ કરેલા છે. 1 ચમચી ધાણા જીરું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. મીઠું આપણે દાળમાં પણ એડ કરેલું છે, તો એ પ્રમાણે એડ કરવું. હવે આપણે જે દાળ બ્લેન્ડ કરીને રાખી હતી એ એડ કરી દઈએ. હલાવી લઈશું. હવે આપણે દાળમાં પાણી એડ કરી દઈએ. અહીં આપણે દાળને થોડી પાતળી જ રાખીશું, કેમ કે દાળ જ્યારે ઢોકળી નાખીશું દાળમાં પછી એ ખટ્ટસ થશે. હવે અહીં મેં 15 મિનિટ પહેલાં સિંગદાણાને પાણીમાં પલાળીને રાખ્યા હતા, એ એડ કરી દઉં છું. હવે હલાવી લઈએ અને સ્લો ફ્લેમ પર થવા દઈએ. હવે આપણે જે ઢોકળી માટેનો લોટ બાંધ્યો હતો એ જોઈ લઈએ. સરસ સેટ થઈ ગયો છે, એને મસળી લઈએ. હવે એમાંથી હું 3 સરખા લુવા બનાવીશ. આ રીતે હું મીડિયમ સાઇઝના 3 લુવા બનાવીશ અને બાકીના લોટના હું પરોઠા બનાવી દઈશ. તો આ રીતે 3 લુવા બનાવી દીધા છે. હવે એક લુવું લઈશું અને એને આ રીતે ઘઉંના લોટમાં ડસ્ટ કરી દઈશું અને પછી આપણે એને એક મોટી રોટલી વણી લઈએ. આ રીતે આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પાતળી નહીં એવી એક મોટી રોટલી વણી લીધી છે. હવે આપણે એને કટ કરી લઈશું. તમારે જેવડી સાઈઝની ઢોકળી બનાવવી હોય એ રીતે કટ કરી લેવાની. તો અહીંયા હું ડાયમંડ શેપ આપું છું, તમે ચોરસમાં પણ કટ કરી શકો છો. તો આ રીતે આપણે બધી જ આ રીતે આપણે કટ કરી લેવાની છે. હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. એ જ રીતે મેં બીજી ઢોકળીને પણ આ રીતે કટ કરી લીધી છે, એને પણ હું પ્લેટમાં લઈ લઉં છું. આ રીતે હું 3 ઢોકળી વણીને તૈયાર કરી દઉં છું. હવે આ બાજુ આપણી દાળ પણ ઉકળવા લાગી છે. હવે આપણે એમાં ઢોકળીને એડ કરી દઈએ. આ રીતે આપણે એક એક કરીને ઢોકળીને એડ કરીશું, એકસાથે નહીં કરીએ. આ રીતે હું ઢોકળીને એડ કરી લઉં છું અને વચ્ચે વચ્ચે હલાવતી પણ જઈશ, જેથી એકબીજા સાથે ચીપકે નહીં. અને આ રીતે આપણે બધી જ ઢોકળી એડ કરી દેવાની છે. આ રીતે બધી જ ઢોકળી નંખાઈ જાય પછી આ રીતે આપણે એને ઉકળવા દઈશું અને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. હવે દાળ ઢોકળીને આપણે 5 મિનિટ ચડવા દઈએ. આ રીતે ઢોકળી ઓલમોસ્ટ ચડવા આવે પછી આપણે એમાં જે આંબલી પલાળીને રાખી હતી એનો પલ્પ એડ કરી દઈશું અને થોડો આ રીતે 2 થી 3 ટુકડા ગોળના હું એડ કરી દઉં છું, જેથી આપણી દાળ ઢોકળી સરસ ખટ્ટી મીઠી થાય. જો તમારે આંબલી એડ ના કરવી હોય તો તમે 1 લીંબુ પણ નીચોવી શકો છો. હવે બધું બરાબર મિક્સ કરી લઈએ. હજુ આપણે 5-1 મિનિટ ઉકળવા દઈશું. ઓલમોસ્ટ 10 થી 12 મિનિટ જેવું થવા આવ્યું છે. હવે આપણે એમાં ગરમ મસાલો ઉમેરી દઈએ, મિક્સ કરી લઈએ. હવે આપણી ઢોકળી ચડી ગઈ છે. તમને બતાવું
તો આ રીતે આપણે એક ઢોકળી લેવાની અને આ રીતે ચમચીથી કટ કરીએ તો એકદમ આસાનીથી કટ થઈ જાય, એનો મતલબ કે આપણી ઢોકળી હવે ચડી ગઈ છે। હવે આપણે થોડા ધાણા એડ કરી દઈશું, મિક્સ કરી લઈએ। તમે જોઈ શકો છો આપણી ઢોકળી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે। તમે આ સમયે ખટાશ મીઠાશને ચેક કરીને બેલેન્સ કરી શકો છો। તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગરમા ગરમ ઢોકળીને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈએ। તમે જોઈ શકો છો આપણી ઢોકળી એકદમ સરસ બનીને તૈયાર છે। તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો। મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ ફોર વોચિંગ।